एजुकेशनल चैरिटेबल ट्रस्ट प्रोजेक्ट लाइन की ओर से आप सभी का हार्दिक स्वागत करता हूँ। शुभ करिए तो सदैव साझा रहिए, इस प्रवचन श्रृंखला में आज का बहुत सुंदर विषय म्यूजिक थेरेपी, इसके ऊपर कुछ ही देर में हम राजकोट के जाने माने डॉक्टर डॉक्टर कमल परीख जी को सुनेंगे। उसके पहले हम 5 मिनट के लिए मन की शांति के लिए छोटा सा ध्यान का प्रैक्टिस करेंगे। आप अपनी जगह पर आराम से बैठ जाइए, दोनों हाथ घुटनों पर रखें, कमर सीधी रखें, ध्यान चित्त की शुद्धि के लिए बहुत ही उपयोगी है, खासकर के मन की शांति के लिए। धीरे से अपनी आंखों को बंद कीजिए। Now gently close your eyes. अब आप अपना पूरा ध्यान श्वास के ऊपर केंद्रित कीजिए, श्वास के लय को आप महसूस कीजिए। आप सांस ले रहे हैं, छोड़ रहे हैं, पूरी जागरूकता पूर्वक अर्थात जानते हुए श्वास लीजिए, जानते हुए श्वास को छोड़ दीजिए। मन को श्वास के ऊपर केंद्रित कीजिए और पूरी जागरूकता के साथ श्वास की गति को, श्वास के स्पर्श को, स्पंदन को आप महसूस करें। जैसे जैसे आपका मन श्वास के ऊपर केंद्रित हो जाएगा, आप स्वयं को विचारों से मुक्त अनुभव करेंगे और एक ऐसी अवस्था का निर्माण होगा जहां पर आप विचार शून्य अवस्था, जहां कोई विचार नहीं होगा। अब आप अपनी चेतना ललाट के मध्य भाग आज्ञा चक्र पर केंद्रित कीजिए और वहां पर चमकती हुई श्वेत ग्रह की कल्पना कीजिए। पूर्णिमा के चांद की भांति चमकता हुआ श्वेत रंग अर्थात अब आप थोड़ी देर के लिए पूर्णिमा के चांद की कल्पना कीजिए। अनुभव कीजिए पूर्णिमा के चांद की श्वेत रश्मियां आपके ललाट के मध्य भाग को स्पर्श करके जाती है। थोड़ी देर के लिए आप पूर्णिमा के चांद को इमेजिन कीजिए। अनुभव कीजिए पूर्णिमा के चांद की श्वेत किरणें आपके ललाट के मध्य भाग को स्पर्श करके जाती है। श्वेत रंग शांति का प्रतीक। अनुभव कीजिए मन शांत होता जा रहा है, मन में उठने वाले विचार शांत होते जा रहे हैं।
अपना श्वास के ऊपर अपनी चेतना को ले जाइए। दो से तीन बार लंबा गहरा सांस लीजिए और छोड़िए। प्रत्येक श्वास के साथ अपने शरीर में प्राण ऊर्जा का अनुभव कीजिए। अनुभव कीजिए शरीर की एक एक कोशिकाएं प्राण ऊर्जा से भरती जा रही है। गहरी शांति, परम शांति, परम आनंद का अनुभव कीजिए। अब सभी एक साथ तीन बार ओंकार करेंगे। ओंकार करने के लिए एक लंबा सा श्वास लीजिए और श्वास छोड़ते हुए सभी एक लय में एक रिदम में ओंकार करेंगे। थेरापी करता हुई लाफिंग थेरापी छे,
હાઇડ્રોથેરાપી છે, ફ્લાવર થેરાપી છે, યોગા બધા ઘણા બધા નામો આવ્યા, પાવર યોગા છે, લાફિંગ યોગા છે, ફાયર યોગા છે. પરંતુ મૂળભૂત રીતે જો આપણે વિચાર કરીએ તો દરેક માણસને કુદરતે સ્વર પેટી આપેલી છે, દરેક માણસને કુદરતે સંગીત ની સાધના કરવાના સુરો આપ્યા છે, અને દરેકને માટે જીવનના જન્મથી માંડી અને મૃત્યુ સુધી, એટલે એવું કહી શકીએ કે ગળતૂતીથી ગંગા જળ સુધી દરેકને સંગીતનો અનુભવ એક્ટિવલી અથવા પેસિવલી આપણે કરતા જ રહીએ છીએ. બાળક રડે છે પણ એની અંદર એક પ્રકારનો શોર ગોઠવાયેલો છે. આપણે એ શોરને સમજવાની કોશિશ જ્યાં સુધી એ બોલે નહીં ત્યાં સુધી કરતા હોઈએ. કેટલાક બાળકો બહુ સિસ્ટમેટિક રડતા હોય, એને કંઈક તકલીફ થાય એટલે એ જે રડવાનું ચાલુ કરે ને એનો એન્ડ એને ખબર જ હોય કે અહીંયા જ અટકવાનું. આપણે ક્યાંક દરેક પ્રસંગોની અંદર સંગીતની થેરાપી આપવામાં આવે છે, પરંતુ આપણે એ સંગીતની થેરાપી, અહીંયા કેટલાક સંગીતના જાણકારો પણ બેઠા છે જેને શાસ્ત્રીય સંગીતનું જ્ઞાન છે, જેને પ્રહરનું જ્ઞાન છે, જેને સુરોનું જ્ઞાન છે, એ માણસ પોતે પોતાની એક્ટિવ થેરાપી કરે છે. એને જો 5 દિવસ સંગીતના સુરોથી દૂર રાખવામાં આવ્યા હોય ને તો એમને મનનું પેરાલિસિસ થઈ જાય, એને ગમે નહીં. સંગીત એ દરેકનો એક પ્રિય વિષય છે, પરંતુ દરેક એમાં માસ્ટર્સ નથી હોતા. આપણે બધા આપણી પોતપોતાની રીતે જ સંગીતને માણીએ છીએ. ઘણા વર્ષો પછી સારેગમો વાળાએ કારમાં સુકાવે ને બહાર પાડવું પડ્યું 5,000 ગીતોનો સંપૂર્ણ. અહીંયા તો ઘણા બધા સંગીતો રોજ નવા આવે છે, પરંતુ કેટલાક સંગીતો છે એ તમારા મનની અંદર બરોબર સ્થાપિત થઈ ચૂક્યા છે, અને જ્યારે જ્યારે તમારે એની જરૂર પડે ત્યારે તમે ગણગણો છો અથવા સાંભળો છો. ઘણા બધા લોકો એવા બેઠા હશે કે જેને 1950-1940 ના ગીતો અત્યારે પણ મૂળે હશે. એક કે બીજા માધ્યમથી આપણે સંગીતની સાથે જોડાયેલા જ રહીએ છીએ. શા માટે આટલી બધી વૈજ્ઞાનિક સંશોધનો થયા, મેડિસિનની અંદર આટલી બધી સંશોધનો થયા પછી પણ આપણે ઓલ્ટરનેટિવ કે કોમ્પ્લિમેન્ટરી થેરાપી તરફ સુકાવીને જઈએ છીએ? શું એ નુકસાન નથી કરતું એટલા માટે? શું એ એટલી મોંઘી થેરાપી નથી એટલા માટે? કે શું એ ઇઝીલી અવેલેબલ છે એટલા માટે? આજથી 2 થી 3 વર્ષ પહેલા અમે મ્યુઝિક થેરાપીનો પ્રયોગ કરેલો અને લાઈવ કરેલો, પણ આજ ડિજિટલ માધ્યમથી તમે લોકો લાઈવ માધ્યમની સાથે તરત જોડાઈ જાઓ છો. આજ આપણે કોઈ પણ વિડીયો જોઈએ છીએ તમારા મનના તરંગો જે છે એની સાથે જોડાઈ જાય છે. તમે કોઈ લાઈવ પ્રોગ્રામ જોવા જાઓ છો તો તમે એની સાથે તાલની સાથે જોડાઈ જાઓ છો. તમને કોઈ એમાં બોલાવે ને વચ્ચે ડિસ્ટર્બ કરે ને તો તમને ગમે નહીં, તો તરત જ કહો કે નહીં હમણાં નહીં થોડી વાર રાખ. સંગીત એ સચોટ થેરાપી છે. અમારા ખાસ અંગત મિત્ર સોલી કાપડિયા
એને મ્યુઝિક થેરાપીની અંદર ડોક્ટરેટ કર્યું. આપણા દેશની અંદર આ થેરાપી છે એ ધીમે ધીમે પ્રચલિત થાય છે, પણ ઇંગ્લેન્ડની અંદર નાનું તાજું બાળક જન્મે અને એને આઈસીયુમાં રાખવામાં આવે કે માતાની સાથે રાખવામાં આવે તો એ બાળકને મ્યુઝિક સંભળાવવામાં આવે. હું તમને વૈજ્ઞાનિક રીતે કહીશ કે તમે જે તરંગોથી તમારા કર્ણપટલ દ્વારા સેન્સરી ઓર્ગન્સ, તમારી આંખો દ્વારા, તમારા સ્પર્શ દ્વારા જે સંગીતને તમે માણો છો એ મગજની અંદર કેવી રીતે ઇન્ટરપ્રિટ થાય છે અને તમારા અંદર જૈવિક ફેરફારો કેમ થાય છે. મ્યુઝિક ઇઝ ધ ઓનલી થેરાપી વેર યુ કેન એન્જોય વિધાઉટ ધ હેલ્પ ઓફ ડોક્ટર. સહેજ નાનકડું જ્ઞાન હોય, પ્રહરનું જ્ઞાન હોય કે ભાઈ સવારના અહીર ભૈરવ વાગે, રાગ લલિત વાગે અને જે તમારી અંદર પોઝિટિવ ચેન્જીસ જે આવે છે એ તમને આખા દિવસની શક્તિ વર્ધક છે. તમારી જે નેગેટિવ એક્ટિવિટી છે, નેગેટિવ તરંગો જે ઉત્પન્ન થાય છે એને એ સમાવી દે છે. અનફોર્ચ્યુનેટલી આપણે બધા વધારે પડતા જ્ઞાની થઈ ગયા છીએ એટલે આવી બધી બાબતો ઉપર બહુ લક્ષ્ય નથી આપતા, કારણ કે આપણી પાસે જ્ઞાન અને ઇન્ફોર્મેશન, નોલેજ અને ઇન્ફોર્મેશન વચ્ચેનો ફરક એ છે કે આપણે ઇન્ફોર્મેટિવ બહુ થયા પણ નોલેજેબલ બહુ ન થયા. એટલા માટે નવો શબ્દનો સંશોધન થયું અને ઉત્પન્ન થયું, એનું નામ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તમારો બાળક આર્ટિફિશિયલી ઇન્ટેલિજન્ટ હશે પણ કુદરતે બનાવેલી ઇન્ટેલિજન્સ બિલકુલ નહીં વાપરશે. સાહેબ સંગીત શીખવા જઈને એમાં કેટલા વર્ષો વયા જાય, એના કરતા તો આપણે પરીક્ષા પાસ કરેલી તો સંગીતનું પહેલું વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ અને ચોથું વર્ષ તો આપણે એમ થયા કે આપણે બહુ સરસ રીતે સંગીતનું જ્ઞાન ધરાવીએ છીએ. 90% આપણે એ સર્ટિફિકેટ લેવા માટે જ સંગીત શીખીએ છીએ, 10% એને જીવનનો મંત્ર બનાવીને સંગીત શીખીએ. સંગીત સાધના છે, સંગીત જીવન પર્યંત ચાલતી એક શાળા છે. એને તમે રોકવાની પ્રયત્ન કરશો ને તો પણ તમારું જીવન ડિસ્ટર્બ થઈ જાય. પણ ક્યાંક ને ક્યાંક આપણને સંગીતનો અનુભવ થવો ને એ ખૂબ જરૂરી છે. ક્યારે એ અનુભવ થાય? કે જ્યારે થોડુંક નોતો એની વિશે જ્ઞાન હોય. આજ ફાસ્ટનો જમાનો આવી ગયો છે એટલે મ્યુઝિક કમ્પોઝરોએ એવું નક્કી કર્યું કે લોકોના મનની ઉપર બહુ ઝડપથી અસર થાય એવા મ્યુઝિક આપવા, આપણે એવા મ્યુઝિક આપવા. એટલે આપણે એવા મ્યુઝિકને અપનાવવા માટે એમાં જરાય ખોટું નથી. આજનું મ્યુઝિક ને કમ્પેરિઝન આપણે પાસ્ટના મ્યુઝિક સાથે કરીએ છીએ, દરેકને એક પોતપોતાની એક લય હોય છે, એક પોતપોતાનું કમ્પોઝિશન હોય છે અને એના જે શબ્દો જે છે એને ન્યાય આપવાની મ્યુઝિક કમ્પોઝર પૂરેપૂરી કોશિશ કરે સિચ્યુએશન પ્રમાણે. પણ આપણે મ્યુઝિકનો રોજ બરોજ અને મેડિસિનિયલ તરીકે કેમ ઉપયોગ કરે? છેલ્લા એક દશકાથી એક મુવમેન્ટ ચાલે છે અને ઘણી વખત ગમે પણ છે કે દર્દીઓ સામેથી પૂછે છે કે સાહેબ એલોપેથિક સિવાય બીજો કોઈ ઓપ્શન કરો કે જેમાં અમે સારવાર લઈ શકીએ. મને ગમે છે
કે લોકોને એવું નથી કે એલોપેથિક સારવાર નથી લેવી, પણ લોકોને એવું છે કે બે ત્રણ પદ્ધતિની સારવારને સાથે ભેગી કરવાથી જો મારા શરીર સ્વાસ્થ્યમાં લાંબા ગાળાનો સુધારો થાય તો મને ગમશે. અને ખરેખર સાચું કહું તો અમને પણ ગમશે કે અમારી પાસે આવા દર્દીઓ ઓછા આવે. જો મ્યુઝિક થેરાપીથી સરખા થઈ જતા હોય તો એને આપણે બીજી કોઈ થેરાપી આપવાની બહુ જરૂર ન પડે. પણ મારા એક ખાસ મનોચિકિત્સક મિત્રએ એવી વાત કરી કે મ્યુઝિકના પ્રયોગો અમારા દર્દી ઉપર વિશેષ કરવા જોઈએ. તમે લોકો બ્લડ પ્રેશર માટે આપો છો, ડાયાબિટીસ માટે આપો છો, અસ્થમા માટે આપો છો, રુમેટિઝમ માટે આપો છો, લંગ્સ ડિસીઝના કેટલાક એવા પ્રયોગો છે કે જેમાં એને એક્ટિવ થેરાપી એટલે એની પાસે ગૌડાવીએ અને એની અંદર લંગ કેપેસિટી વધારે પેદા કરી શકીએ. ડાયજેસ્ટિવ સ્ટ્રેસને આપણે ઘટાડી શકીએ એટલા માટે છે કે ભારતના આ લોકો લેજેન્ડ છે કે જેના તમે ફોટોગ્રાફ્સ જોવો છો. પણ વોટ ઇઝ મ્યુઝિક બેઝિકલી છે શું? ગજેન્દ્રભાઈ પાસે હું આ સમજ્યો હતો જયારે એમને પહેલી વાર પડવા ગયો ને ત્યારે એમના ગુરુની વાત કરી હતી કે અંતરથી આનંદ આવવો જોઈએ. ઇટ્સ યોર ઇનર હેપીનેસ. વોટ ઇઝ મ્યુઝિક? ધ માઇન્ડ યુટિલાઇઝેશન ઇન ધ સર્ચ ઓફ ઇનર જોય એન્ડ ચીયરફુલનેસ. તમને મજા આવી જવી. તમે બાહ્ય જગતમાંથી આંતરિક જગત સાથે જોડાઈ જાઓ અને તમને પોતાને એક એવી ફિલિંગ થવા માંડે, ખૂબ મજા આવે છે આ મ્યુઝિક સાંભળવાની. અને તમને બધાને ખબર હશે કે અંતરાત્મા દિવ્યાત્મા નિજ સંવાદ સ્વ સંવાદની સાથે જોડાવું એટલે આત્માનું પરમાત્માની સાથે લિંકઅપ થવું. આજની ભાષામાં what's the meditation and what's the meditation, both are medicines in my view. ek nanakdi safed goli tumhe khao chho karan ke tumne pure puri shraddha chhe ke aa khava thi mane saras thai jase. shraddha pehla joye doctor pase jaiye to, vishwas pehla joye doctor pase jaiye to ke maru aa dukh dur karva mate aa mane upyogi thai chhe. એવી જ રીતે સંગીતની સાધના કરવા માટે પહેલા તમારી ઉપર તમને શ્રદ્ધા હોવી જોઈએ, ભગવાન ઉપર તમને શ્રદ્ધા હોવી જોઈએ કે હું મારા આત્માની સાથે મારું જોડાણ કરું છું. મેડિટેશનનો અર્થ આંખ બંધ કરીને આપણે શાંતિથી પડ્યા રહીએ એવું નથી. ઇફ યુ આર સિંગિંગ એન્ડ ઇફ યુ આર એન્જોયિંગ ધ મેડિટેશન, ઇટ ઇઝ ધ મૂવિંગ મેડિટેશન. It is a completely, you are involved in your world, cheerful world, inner happiness. Without happiness, we explain that there is a brain mass, city scan, PET scan. So, it's listen to a silence. It's a silence. Meditation is what you have to do. You have to do it. મેડિટેશન્સ ધ્યાન તો બહુ દૂરનું સ્ટેજ છે. પહેલા આપણે સાયલન્સ સ્ટેજમાં જઈએ છીએ. પહેલા ઘણા વખત સુધી સાયલન્સમાં હોઈએ. વિચારો આવે રાખે એને બહાર કાઢો, આવે રાખે એને બહાર કાઢો. સાયલન્સ ધ્યાનમાં બેસું છું પરંતુ ધ્યાન થતું નથી. અસંખ્ય વિચારો આવે. આપણે બેસીએ ને એટલે શેર બજારથી ચાલુ થાય અને કોને આપણે પાડવાનો છે ત્યાં પૂરો થાય. મને એક ભાઈને મેં પૂછ્યું તમે મેડિટેશન કરો છો? કે સાહેબ રોજ 7 કલાક મેડિટેશન. મેં કીધું શું વાત કરો 7 કલાક? એટલું તો મેં કોઈ દિવસ નથી કર્યું. ત્યારે અમે આટલું બધું શીખીએ છીએ છતાંય નથી કર્યું. કે આ સાહેબ કે રાતના એક 10 વાગ્યાથી સવારના 5 વાગ્યા સુધી કરું. મેં કીધું 10 થી 5 સુધી કે પ્રાર્થના કરું કે તું સુઈ જાવ ને મેડિટેશન.
તમે મોટ રાખો તો આ સાહેબ 7 કલાક મોટ રાખો. અગેન રાતના 10 થી સવારના 5. See, the music is the nucleus of your cells. તમારા સેલ્સને થ્રુ એન્ડ થ્રુ જાય. સોડિયમ પોટેશિયમ ચેનલ હોય સેલ્સ ઉપર. તમારી અંદર એક ન્યુક્લિયસ હોય છે સેલ્સમાં, કોષની અંદર. એની અંદર એક પ્રવાહી હોય છે, એની અંદર mRNA, tRNA એવા બધા તત્વો હોય છે કે જે કોડિંગ સિસ્ટમ છે, જેનેટિકલ કોડિંગ. મ્યુઝિક એને ટચ થાય અને ઓટોમેટિકલી સર્કિટ આખી બને. જ્યારે એ સેલ પ્રજ્વલિત બને ત્યારે સમજવાનું કે તમારા જે અંદર પડેલી ન્યુરોએન્ડોક્રાઇન સિસ્ટમ્સ છે એ તમે પેઇન કિલરની એક દવા લો અને દર્દ મટી જાય તો તમને કેવું મેજિક લાગે. કેટરેક્ટનો દર્દી જોઈ શકતો નથી અને સેજ એમાં મોતીઓ કાઢી અને નેત્રબિંદુ મૂકીએ એને આખું જગત ચોખ્ખું દેખાવા માટે મેજિક છે મેડિસિનનો. એવી જ રીતે મ્યુઝિકનો મેજિક શું છે કે તમે એને મનની સાથે જોડી અને સાંભળો, ઓટોમેટિકલી તમારા જ્ઞાન તત્વોમાં ફેરફાર થાય. The real music will help you more towards meditation, beyond the mind and towards spiritual. Darekni andar ek spirituality che adhyatma. આપણે ખૂબ જ પ્રચાર કરી છે બધી જ વસ્તુઓનો, ઓકા નેચરલ વસ્તુઓનો આપણે પ્રચાર કરવાનો ચાલુ કર્યો છે. નેચરલ પ્રોડક્ટ આખું વિશ્વ બે ભાગમાં વેચાઈ ગયું છે. કેટલાકને દૂધ પીવું છે, કેટલાકને એનિમલ પ્રોડક્ટ લેવી નથી. આખું વિશ્વ અત્યારે ધીમે ધીમે ડાયટ થેરાપીમાં ડિવિઝન થતું જાય છે. પરંતુ એક વસ્તુ સમજજો કે મ્યુઝિક જે છે એને બાઉન્ડ્રી નથી. હું નસરત ફતેહ અલી ખાન સાહેબનો એક ઇન્ટરવ્યુ સાંભળતો હતો બીબીસી ઉપર. ये पाकिस्तान का म्यूजिक है और ये हिंदुस्तान का म्यूजिक है, ये फ्रांस का म्यूजिक है, ये जापान का म्यूजिक है, ऐसा कुछ है ही नहीं. ये रीजन है, वहां का एक कल्चर है, कई सालों पहले वहां से उत्पन्न हुआ म्यूजिक जो है वो हम सबको जोड़ देता है, हम सबको जोड़ देता है. નસરત ફતેહ અલી ખાન સાહેબે બીબીસી ની અંદર એવું કહ્યું કે મારી કવ્વાલી છે એ સાઝ મ્યુઝિક ની સાથે ફ્યુઝન થાય છે અને લોકો નાચી ઉઠે છે. મારા સુરોનો લોકો દીવાના છે. ઠીક છે, આ મારામાં તાકાત નથી, આ મારા મ્યુઝિકમાં તાકાત છે. હું જે નોટ્સ લગાડું છું એ તો ભગવાને દીધેલી મારી દેન છે, પણ એ જે હું સારેગામાં બોલું છું એનાથી આ 10,000 નો ઓડિયન્સ જુબી ઉઠે છે. તમારે એ કે મેડિકલ સાયન્સે પ્રયોગ કરવો હોય તો કરજો કે આ બધાના બ્રેઇનમાં પોઝિટિવ વેવ્સ ચાલતા હશે. ત્યારે ઇટ્સ એ નોટ ઇન્ડિવિડ્યુઅલ થેરાપી, ઇટ ઇઝ અ માસ થેરાપી. તમારી પાસે એક સાથે 5 દર્દી આવે તો તમે 5-5 ને એક એટેક કરી શકો. મ્યુઝિકમાં તાકાત છે કે 5-5 ને એટેક મ્યુઝિકની તાકાત છે. ઇન્ડિયન મ્યુઝિક શામવેદની અંદર એનો ઉલ્લેખ કર્યો છે. આપણે ત્યાં અત્યારે પણ જો કોઈ પણ કથા ચાલતી હોય ને તો એના પદો છે ને એને મ્યુઝિકમાં કમ્પોઝ કરેલા છે, રાગ ઉપર આધારિત છે. કથાકાર છે એને મ્યુઝિકની સાથે જોડે છે. સ્ટોરી ટેલિંગની અંદર મ્યુઝિક આવેલું છે. આજ કોઈ પણ ડાન્સિંગ કરશે તો એની પાછળ મ્યુઝિક લગાડવું પડશે. તમારા નૃત્યની સાથે મ્યુઝિકનો સમન્વય છે, એને ફ્યુઝન છે. શા માટે મ્યુઝિક આપણને આટલું બધું પસંદ છે? શું કામ એને આપણને આટલું બધું પોઝિટિવલી લઈ જાય છે? કારણ કે મ્યુઝિક છે. તમે જોજો, કોઈ રેસ્ટોરન્ટમાં જશો ત્યાં ચાલતું જશે. જો તમે રેસ્ટોરન્ટ ચલાવવું હોય તો મ્યુઝિક ચલાવવું પડે, અને જો તમારે એ મ્યુઝિક બંધ કરો ને થોડી વાર પછી છે ને
ગ્રાહકો ફરિયાદ કરવા માટે કે કેમ આજ કઈ વિઝિટ નથી માંગતું તમારે ત્યાં, કારણ કે નેચરની અંદર આ જે ગેલેક્સી જે છે, બ્રહ્માંડ જે છે, એની અંદર રેડિયોનો પ્રિન્સિપલ સિમ્પલ છે. તરંગો કેવી રીતે હું અહીંથી જે છોડું છું એ જ વસ્તુઓ નેચરમાંથી જઈને તમારું એન્ટેના એને રિસીવ કરે છે અને તમે એને માણો છો. ખાલી એક સ્વિચ દબાવવાથી આપણે દુનિયાભરના સંગીત સાંભળીએ છીએ. એ વિજ્ઞાનની કમાલ છે. એટલા માટે સાયન્સ એન્ડ સ્પિરિચ્યુઆલિટી ઇઝ અટેચ્ડ વિથ ધ મ્યુઝિક થેરાપી. So, music therapy in the United States of America begins in the 18th century. અમે થોડુંક સંશોધન કરેલું. અમે ફક્ત ગૂગલ ઉપરથી સંશોધન નથી કર્યું, પરંતુ મ્યુઝિક ને સંબંધિત જે પુસ્તકો જે છે, ભારતીય પુસ્તકો અને બહારના દેશના પુસ્તકો, એનો અભ્યાસ કરીને જે કઈ અમારી પાસે માહિતી અને જ્ઞાન હતું એનું તમારી સાથે શેર કરું છું. ઇટ ઇઝ અ બિબ્લિકલ સ્ક્રિપ્ચર્સ. ઇટ હેઝ બીન રિટન ઇન યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકાના ઇતિહાસમાં લખાયું. બાળકોને પણ અત્યારે ભણાવવામાં આવે છે હિસ્ટ્રી ઓફ યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકામાં, કે આ કલ્ચરલ ચેન્જ જે છે એ 18મી સદીથી ચાલુ થયું. ઓફકોર્સ આપણે ત્યાં એની પહેલા પણ આનો ઉલ્લેખ કર્યો. But this evidence and historical writing in ancient civilizations like Egypt, China, India, Greek and Rome. જો આખા વિશ્વમાં સંસ્કૃતિનું પરિવર્તન કર્યું હોય ને તો અમુક જ દેશોએ કે જેને પોતાની સંસ્કૃતિઓ સાચવી છે. So, the raga is a kind of a sound composition consisting of a melodic movement which has the effect of coloring of the hearts of men. In the 9th and 10th centuries, there are four sorts of raga: folk songs, poetry, devotionals of mystics, and composition of the classical musicians. See, ત્યારે એટલો વર્ગ હતો, પછી એનું સંશોધન આગળ થયું. So then, what is music therapy for the brain, body, and soul? યોગનો મતલબ શું છે? બોડી એન્ડ માઇન્ડ ફિનોમેના હેઝ ટુ જોઈન. તમને માસો દુખતો હોય તો મગજ છે ને ઇરિટેટ થઈ જાય, ગમે નહીં, અને મગજમાં કંઈક વિચારો ડિસ્ટર્બ થઈ ગયા હોય તો પેટમાં દુખે, માથું દુખે, બધી જ વસ્તુમાં લેથાર્જિક થઈ જાય આપણે. So, the music is a kind of a yoga system through the medium of a sonorous sound. Raga is the basis of melodies. Various raga have been found to be very effective in curing many diseases. મારે તમારે આની ઉપર વધારે ફોકસ કરવું હતું, કારણ કે આઈ એમ નોટ અ બેઝિકલી અ મ્યુઝિશિયન, પણ આ એક બેકગ્રાઉન્ડ એટલે મેં બાંધ્યું કે તમને તમારા રોજબરોજના જીવનમાં સી મેં આ પ્રયોગો કરેલા છે. એટલે હું 30 ફેમિલીની અંદર કે સવારના ખાલી મંત્રોચ્ચારો થાય એવી તમે એક સીડી મૂકો કે મ્યુઝિક મૂકો તો સવારની જે મોર્નિંગ મેડનેસ છે, આપણે ત્યાં એને મોર્નિંગ મેડનેસ કહેવાય, એકબીજા ઉપર એક તો ટાઈમની મારામારી હોય અને બાળકોને સ્કૂલે મોકલવાના હોય ત્યારે જે મેડનેસ ક્રિએટ થાય છે સવારના, આપણો દિવસ સવારના શું થાય છે એની ઉપરથી નક્કી થાય, અને ત્યારે જે મોટા મોટા ઘાંટા પાડીને આપણે જે બોલતા હોઈએ છીએ એનાથી જે વાઇબ્રેશન ક્રિએટ થાય છે ઇનસાઇડ હાઉસ, એની જગ્યાએ એક સિમ્પલ ગાયત્રી મંત્ર મૂક્યો હોય અને કોન્સ્ટન્ટ રિધમિક ચાલ્યા રાખે, એના જે વેવ્સ છે એ માઇન્ડને કામ ડાઉન કરે. નવકાર મંત્ર જે છે તમારા બ્લડ પ્રેશરને શાંત કરે. સવારના સિમ્પલ સવારના કેમ એવું બધું ઘોંઘાટિયું મ્યુઝિક કોઈ પણ રેડિયો સ્ટેશન ઉપર ન લાગે. આપણી સવારની શરૂઆત જે છે એ સ્પિરિચ્યુઅલ મ્યુઝિકથી જ થાય, હોલિસ્ટિક. વાય તમારા રાત્રિ દરમિયાન જે પેસિવ ફોર્મમાં દરેક ઓર્ગન્સ રહેલા છે, દરેક ફિઝિયોલોજિકલ એક્ટિવિટી ડાઉન છે, એને તમને ધીમે ધીમે વોર્મ અપ કરે છે.
બાબાઓ છે ટીવી ઉપર સવારની ચેનલમાં બેઠા હોય, બધાને સરસ જ્ઞાન આપે. ભાઈ, સારા વિચારોથી દિવસની શુભ શરૂઆત, સારા સંગીતથી દિવસની શુભ શરૂઆત. આઈ એમ 100% શ્યોર કે એનો દિવસ બહુ સરસ જાય. શું કામ એને? મ્યુઝિકની જરૂર છે તમારો એલિવેટ પેઇન. આપણે હવે બધા આપણી જાતે જ બધી સારવાર કરી, મારી પાસે હવે બહુ ઓછા આવે છે, ને કા આવે છે તો એ નિદાન લઈને જ આવે છે સીધે સીધા, કા ગૂગલ નો ઓલું મોબાઈલ ઉપર બતાવે કે સાહેબ મને ડાયાબિટીસ લાગે છે, આ બધું જ અંદર લઈ પૂછી જ મને છે આમાં. તો તમે નક્કી કરો કે મને ડાયાબિટીસ છે કે નહીં, બાકી મેં બાકી નક્કી કરી લીધું. છેલ્લા 5-6 વર્ષમાં આવો જ અનુભવ થાય છે, એટલે હું હવે દર્દીને એક નોર્મલ કન્વર્સેશનમાં પૂછી જ લઉં એમને કે બે વસ્તુ પૂછું, ભાઈ કે તમને જે તકલીફ છે એની વિશે તમને ખબર છે અને એનું નિદાન શું છે ખબર છે? કે આ સાહેબ મને બ્રેઇન ટ્યુમર છે. અને બીજું મેં કીધું તો પછી તમને સારવાર ખબર હશે, કારણ કે એમાં લખ્યું હોય કે બ્રેઇન ટ્યુમર સારવાર શું કરે. કે ના સાહેબ, એ કન્ફર્મ કરવા આવ્યો છું. કોઈ પણ વસ્તુ શીખવી હોય ને, સમજી લો તમે એના માસ્ટર છો એવા મનના વિચારોથી ન શીખો, તમે એના સ્ટુડન્ટ છો એવા ના વિચારોથી શીખવાની શરૂઆત કરો. એને કોઈ ઉંમર નથી હોતી. હું જ્યારે તમારી પાસે આવું ત્યારે મારી ડિગ્રી કામ નથી કરતી, એ મારો ગુરુ કામ કરે છે. એને જે મને જ્ઞાન આપ્યું છે બાપુજીને હું પૂછવાની જરૂર, આમાં આપણે જ નક્કી કર્યું. બાપુજીને આટલા વર્ષનો અનુભવ છે, એમાંથી ક્યાંક એવું શીખ્યા હશે કે એને ભૂલ કરી હશે, તમને ન થવા દે. એમાં ડોક્ટર પાસે શું જવાની જરૂર? માથું દુખે તો એક ગોળી લઈ લેવાય. સાચી વાત છે, દરેક વસ્તુમાં ડોક્ટર પાસે જવાની જરૂર જ નથી. પણ દરેક વસ્તુમાં તમને સહેજ સહેજ નાનું નાનું જ્ઞાન હોય, કિચન મેડિસિન નું જ્ઞાન હોય, મ્યુઝિક નું જ્ઞાન હોય, તો તમને એ ઉપયોગી થાય ચોક્કસ. પણ 21મી સદીમાં આપણે વધારે માનસિક રોગ તરફ જતા જઈએ છીએ, શારીરિક રોગ તરફ. અને બીજું ભાવનાત્મક રોગો, જે નવું નામ નીકળ્યું છે, ઇમોશનલ પેઇન થવા માંડ્યું, ઇમોશનલ સ્ટ્રેસ. માણસને નાની નાની બાબતમાં ખોટું બહુ લાગી જાય. મને કીધું તમે, હું કોણ છું એ તમને ખબર છે. અને આપણે ગમે ત્યાંથી એક નવો અધ્યાય ચાલુ કરીએ, એ જ વસ્તુ, એ જ પોઈન્ટને તમે મોમેન્ટરી વિચાર કરી અને કન્વર્ટ કરો, એ સારું. આપણે આ વાત અહીંયા પૂરી કરીએ. આપણે આ સી આર્ગ્યુમેન્ટ અને ચર્ચા જે કરતા રહીએ છીએ ને, એમાં કેટલું મેડિકલી નુકસાન શરીરને થાય છે તમને કોઈને ખબર નથી. એક સિમ્પલ એક્ઝામ્પલ આપીને આપણે આગળ વધીએ કે એ સ્ટ્રેસ ઉત્પન્ન કરવાનું ચર્ચા છે. અહમ છે ને, એનો મોટામાં મોટો દુશ્મન છે. આઈને ડાયલ્યુટ ન કરીએ ત્યાં સુધી આપણે સરસ રીતે જીવી શકતા જ નથી. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, તમે જૂઠું બોલો, નિંદા કરો, ગુસ્સે થાઓ, ખરાબ વિચારો, આ બધી જ વસ્તુઓથી શરીરની અંદર એડ્રેનાલિન ગ્રંથિમાંથી એક તત્વ ઉત્પન્ન થાય છે જેનું નામ છે એડ્રિનાલ અથવા એપિનેફ્રિન. એનું કામ શું છે કહી દઉં. મગજની નળીઓને સંકોચાવી દેવાનું, હૃદયની નળીને સંકોચાવી દેવાનું, કિડનીની નળીને સંકોચાવવાનું, ફેફસાની નળીઓને સંકોચાવી દેવાનું. અને ફિઝિક્સનો એક પ્રિન્સિપલ છે કે જેમ સંકોચાય એમ અંદરનો ફોર્સ વધે, ને અંદરનો ફોર્સ વધે એટલે કાંઈક ડેમેજ કરવું છે. તમે મારી સાથે જૂઠું બોલો કે કોઈની સાથે જૂઠું બોલો તો તમને એમ છે કે એમાં ક્યાં આપણને કઈ તકલીફ પડી, પરંતુ તમારી અંદર જે છે એને બહુ તકલીફ છે.
મ્યુઝિક છે એને કાપે છે. મ્યુઝિક એને લાઈન ઉપર લઈ આવે છે. મ્યુઝિક છે એને નેગેટિવ માંથી પોઝિટિવ માં કન્વર્ટ કરે છે. બાળકોની અંદર મેમરી વધારે છે, બાળકોનું ધ્યાન બીજે ના છે. મ્યુઝિક દરેક બાળકને શીખવવું જ જોઈએ. બેઝિક મ્યુઝિક જો તમારી સ્કૂલની અંદર ફિઝિકલ એક્સરસાઇઝનો પીરિયડ હોય તો એવો એક મ્યુઝિકનો પીરિયડની અંદર બેઝિક નોલેજ સારે ગમ પધની સાનું જો ફરજિયાત બનાવવામાં આવે. ખાલી રાષ્ટ્રગીત ફરજિયાત બનાવી એવું નહીં, મ્યુઝિકને પણ ફરજિયાત બનાવવામાં આવે. અને જો એ 10 ધોરણ સુધી એને એક વિષય તરીકે લઈ જવા, મને નથી લાગતું કે ભવિષ્યની કોઈ પેઢીને કાંઈ તકલીફ પડે. It's a big statement I am getting you. શિક્ષણમાં સુધારો કરી અને નવી પેઢીને આપણે સારી રીતે આગળ લઈ જઈ શકીએ છીએ. કારણ કે બાળકોમાં સ્ટ્રેસ એટલો બધો વધી જાય છે કે એના મા બાપને પણ એટલો સ્ટ્રેસ છે. ઘણી વખત એમ લાગે કે આપણે આ મશીન માંથી મિશન તરફ કેરા જશું, આ મશીન થઈ ગયું. મ્યુઝિકને અપનાવો ઘરમાં. અમુક જ્ઞાતિઓની અંદર મ્યુઝિક છે, એની અંદર એના સાધનો ઘરમાં પડેલા જ હોય. એની દીકરી બીજાના ઘરમાં ત્યારે જ આપે કે તમારે ત્યાં જમાઈને મ્યુઝિક થોડું આવડે છે. કેમ કે એવો સારો અવાજ હોય એવું નહીં, એકાદ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડતા આવડે છે તો કન્સિડર કરીએ, બાકી ડિગ્રી તો ઠીક સેમ છે. This is very important. જો ટ્રાન્સફોર્મેશન ઓફ ધ કલ્ચર કરવું હોય તો તમારે એવું રિવાઇવ ધ ઓલ્ડ કલ્ચર સગે. અખાડા લાવવા પડશે અને ઘરાના નવા ઉત્પન્ન કરવા પડશે. જે ઘરાનાઓની પરંપરા છે ને એને તમારે ત્યાગવી પડશે. ઉત્પન્ન કરવાનો મારો અર્થ એવો છે કે નવા ઘરાના નહીં, જે એસ્ટાબ્લિશ ઘરાના છે એ સંગીતને આપણે શીખવવા માટે નવું શાળાઓ છે. So, music therapy નો પ્રિન્સિપલ એવો છે કે the effect may be immediate or slow depending on the subject, mental condition, environmental type of music and selected, how it is desired effect. So, what is the concept of music therapy? It's a depend on the correct notation. એટલે મેં કહ્યું કે આની અંદર ગુરુ જોઈએ. હું સા બોલું અને સાહેબ સા બોલે એમાં જમીન આસમાન. મારા સાથી મારા હૃદયના તાર જણજણે નહીં પણ એમના સાથી બીજાના તાર જણજણે છે. ઇટ ઇઝ ધ રાઈટ નોટેશન. હું શીખવા જતો તો સા છે એ 6 મહિના સુધી અલાવ્યો. મને એમ થયું કે હું કોઈ દિવસ આગળ જ નહીં વધું આમાં. જ્યાં સુધી ગુરુને એમ લાગે કે આ મારો શિષ્ય બરોબર પ્રોનાઉન્સ નથી કરતો ત્યાં સુધી આ આગળ સામાથી રેમાં જાય નહીં. કારણ કે સા માંથી રે માં જવા માટે સાધના કરવી પડે કઠોર. કરેક્ટ નોટેશન જોઈએ એટલે તમને હું કોઈને ઇફેક્ટિવ નથી કરતા અને સારા સારા સંગીતકારો છે એ આપણને અસરકારક લાગે છે. આટલો ફરક. તમને હું ગાય તો ઓડિયન્સ માંથી કેટલા ઊભા થઈને બહાર વયા જાય આટલી અસર થાય. પણ જેને જ્ઞાન છે એ ગાય તો ત્યાંથી ઊભા જ ન થાય. આટલી ઇફેક્ટ મ્યુઝિકની છે. કેવી રીતે નોટેશન્સ થાય? રાઇટ યુઝ ઓફ બેઝિક એલિમેન્ટ્સ ઓફ મ્યુઝિક સચ એઝ ધ સ્વરા, રિધમ, વોલ્યુમ, બીટ્સ એન્ડ પીસ ઓફ મેલોડીઝ. સો પરફેક્ટ ટાઈમ, જે સમયે જે રાગ વગાડવાનો હોય એ જ વગાડે. ડ્યુરેશન, સ્પેન, ઇન્ટરવલ ટાઈમ ઓફ પ્લે ધ મ્યુઝિક. Perfect direction, posture and condition of the listening. આપણે તો હુતા હુતા રેડિયો સાંભળતો. સાહેબ હું રેડિયો સાંભળું પણ ઊંઘ આવી જાય. એટલીસ્ટ તમે ઊંઘવાની ગોળી તો નથી ખાતા. દુનિયામાં 70% સંશોધન દવાઓનું માણસની માનસિક સ્થિતિને ઠારવા માટે થાય છે. એને આગળ લઈ જવા માટે નહીં, ઠારવા માટે. આપણે ત્યાં વાઇબ્રેશન એટલા બધા મનના વધી ગયા છે કે એને શાંત પાડવા માટે જ 70% દવાઓ જરૂરી થઈ ગઈ.
જે મ્યુઝિક ની નોટ્સ ઇમિડિયેટલી રઘુનાથ શેઠ નો ફ્લુઇડ સાંભળો એન્ડ આઈ 100% શ્યોર અમે 33 પેશન્ટો ઉપર પ્રયોગ કરેલા દવા વગર અને 33 પેશન્ટો 3 મહિનાની અંદર દવા છોડી દીધી અને એવા મસ્ત રીતે રાતના સૂવે. અમારી ભાષામાં REM અને NREM સ્લીપ કહેવાય. બે લેક્ચર પહેલા અમે બાય બાય અનિદ્રા કરેલું, એની અંદર મેં કહેલું અનિદ્રા છે મોટો રોગ છે, પરંતુ એને દૂર કરવા માટે મ્યુઝિક છે કે બેસ્ટ થેરાપી. 10 મિનિટ નો પીસ વાગ્યો નથી ને તમને ઇન્ડક્શન ઓફ સ્લીપ થયું નથી, આ આમ પીસ એન્ડ પરફેક્ટ ફોર્સ. તો ફિઝિયોલોજિકલ, સાયકોલોજિકલ, ફિઝિકલ, મોરલ, ઇન્ટેલેક્ચ્યુઅલ, સ્પિરિચ્યુઅલ ઇફેક્ટ ઓફ મ્યુઝિક કન્ફર્મ ધ સુપ્રીમેસી ઓફ ધ ઇન્ડિયન. યાને દુનિયાનો સૌથી મોટામાં મોટો પિયાનિસ્ટ છે, એટલે મોટી મોટી એક સાથે 200 જણાને લઈને એ લોકો મ્યુઝિક વગાડે. પહેલાના જમાનામાં એક વાયોલિન થી 25 જણા વગાડે ત્યારે એમાંથી એક તાર ઉત્પન્ન થાય ને એક સૂર ઉત્પન્ન થાય અને એ લોકો મ્યુઝિશિયનો એનો ઉપયોગ કરે. લાઈવ મ્યુઝિક તમે ઘણીવાર સાંભળતા હશો, શંકર જયકિશન છે, લક્ષ્મીકાંત પ્યારેલાલ છે, એની ઓર્કેસ્ટ્રામાં એક સાથે ઘણા બધા લોકો એક જ રિધમમાં વગાડે, એક જ ફોર્સમાં વગાડે અને તમારા કર્ણપટલ દ્વારા મનપટલની અંદર બધાની વચ્ચે એક નાનકડો ફ્લુઇડનો પીસ આવે. સિંક્રોનાઇઝેશન કેવું હોય? મનના દરેક તારને એકબીજાની સાથે જોડી દે. આપણે મેં તમને પહેલા જ કહ્યું કે આપણે મેન્ટલ અને ઇમોશનલ ડિસીઝ જે વધતા જાય છે એને રોકવા છે. સો વોટ ઇઝ એક્ટિવ મોડ? વેલ, ધ પાર્ટિસિપેશન ઓફ ધ પેશન્ટ ઇન ધ મ્યુઝિક થેરાપીઝ ઇઝ યુઝફુલ ઇન પીડિયાટ્રિક એરિયાઝ એન્ડ ફ્યુ ઓફ ધ ન્યુરોલોજી. And what is passive mode? Involved in the listening. What we listening? All we are in the passive mode. Quick guy che, and you need to sound out. And tamare andar uta. Jo tame bari kai thi nond kari hase ne, to koi saras music rhythm ma vaadto hase, to tamara pop che ya ma palva pade. Haath ma tabla vagadva mando. તમને તબલા આવડતા નથી પણ તમે એ રિધમની સાથે જોડાઈ ગયા, એકબીજાની સાથે જોડાઈ ગયા, તમે તબલા વગાડવા માંડો, પગ હલવા માંડે. ડાન્સર છે એને મ્યુઝિકનો વાગ અને પહેલી થાટ પડી નથી ને એનું ઘૂંઘરૂની સાથે સ્ટેજ ઉપર એન્ટ્રી લેવા. કેવી રીતે? આ કઈ શેક કરનાર છે. બહુ જ ઓછા લોકોને એવા જોઈએ છે કે જે ખરી અર્થમાં મ્યુઝિકની સાધના કરે છે ને એને બહુ મોટા રોગો ક્યારેય થતા નથી ને થાય છે તો ખબર નહીં, અમારી દવા સિવાય એને મેન્ટેન થાય છે. એટલું કે સંશોધન નથી કર્યું પણ મને એટલી ખાતરી છે કે મેં ઘણા બધા મોટા મોટા ફિઝિશિયનોને ટ્રીટ કર્યા છે, પરંતુ એની અંદર એક કોમન ફેક્ટર મેં જોયું કે એ બધા રિકવર બહુ ફાસ્ટ થાય, બહુ જ ફાસ્ટ થાય. કારણ કે માનસિક કન્ડિશન એના મ્યુઝિકના નોટ સાથે જોડાયેલ છે. વી આર ગોઈંગ ટુ એક્સપેરિમેન્ટ બ્લડ પ્રેશરના દર્દીઓને, બોર્ડર લાઇન બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ હોય, એને મ્યુઝિક થેરાપી આપી અને મટાડવું છે. ટેકનોલોજીનો પોઝિટિવલી ઉપયોગ કરો, મ્યુઝિક થેરાપી આપીને એને મટાડી શકો. દાવા નહીં, ફેલ્ટ કરો. એવી રીતે આપણે વાત નથી કરી, કારણ કે 21મી સદીની અંદર આપણે બધા એટલા બધા સ્ટ્રેસ અને હેસલ્સમાં જીવીએ છીએ. તમને ગમે એવી થેરાપી, બધાને ગમે એવી નહીં. પેશન્ટ સેન્ટ્રિક થેરાપી મને એમ લાગે કે આ દર્દીની અંદર આ પાડી શકે એમ છે. એને જ અમે એમ કહીએ કે તમે યોગ કરો, મેડિટેશન કરો, રેગ્યુલર એક્સરસાઇઝ કરો, ડાયટ કરો, એડિક્વેટ સ્લીપ લો અને પોઝિટિવ થોટ્સ થી રોજ જીવો. આ મારી પ્રિસ્ક્રિપ્શન છે. પ્રિસ્ક્રિપ્શન નંબર એ છે, આ બધું કરો. બોર્ડરલાઇન કેસીસ હોય, તમને સારું લાગે તો આપણે કોઈ દવા દેવી નથી, નહીતર એક નાનકડી દવા આની સાથે.
is the era is coming very soon. So, the frequency and the wavelength of the elements in the atmosphere impact enormous in the listeners. આપણો હોલ છે ને આપણો મ્યુઝિક સંભળાવીશ તમને તો તમને બધાને એક સાથે મજા આવશે બધાને એવી કોમન ફિનોમિના શું હતી કારણ કે એની ફ્રીક્વન્સી અને વેવલેન્થ બધાના એન્ટેનામાં રિસીવ થાય આપણે ખરેખર જીવન જીવવામાં આપણે હારને સ્વીકારીને જીવતા થયા છીએ ખરેખર એવું છે જ કોઈને એમ લાગે છે કે હું વકીલ છું એટલે મારે આટલો સ્પેસ છે હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં છું આટલો સ્પેસ છે હું ડોક્ટર છું એટલે આટલો સ્પેસ છે હું બિઝનેસમેન છું આટલો અરે ઈ સ્ટ્રેસ નથી ઈટ ઇઝ અ પાર્ટ ઓફ યોર લાઈફ તો ફૂટપાથ ઉપર બેઠેલ માણસને શું હશે એ તો વિચાર કરો એની પાસે કોઈ ડિગ્રી નથી કોઈ એટીએમ કાર્ડ નથી એની પાસે ઘર નથી છતાં પણ એની મોઢા ઉપરની દેખાવો એવું બતાવે છે કે આ તો બહુ સુખીમાં સુખી માણસ છે Where we are missing? આપણે શું વધારે પડતું ભણી લીધું એટલે આપણે મિસ કરવા માંડ્યા આપણી જાતને ગામડાના દર્દીઓ આવે છે કેટલા ભોળા ભાવે કેટલી શ્રદ્ધાપૂર્વક એને એને ડોક્ટર પાસે જાય સાહેબ આપ કેસો એ કરીશું મારી પાસે પૈસા નથી હું ખેતર વેચીશ પણ મારે શાંતિથી જીવવું છે તમે કોઈ એવું કરવા દે વાય નેચરલ થેરાપી ઇઝ કમિંગ અપ નાઉ Why people have now started believing in natural therapy? We wanted to combine the whole therapy and make a new therapy now. We wanted to make a new therapy. મગજમાં એક નાનકડો નેગેટિવ વિચાર છે કે માણસને ફિયર ફેક્ટર ના આવે હું તમને ખાલી એટલું કહું ને કે તમને કદાચ કેન્સર જેવું લાગે છે કદાચ હો happiness. એને મળી એને આનંદ થાય એના વાઇબ્રેશન કારણ કે માણસની બહાર એક ઓરા નામનું લેયર છે એને મળો ની વાઇબ્રેશન ન તમને જાગૃત કરી દે મજાનો માણસ તો નામ સૂચતા ખબર નથી પણ બહુ મજા આવી તમારી સાથે વાત કરવા ભાઈ આપણી પાસે અન્ન તમે પ્લેનમાં મુસાફરી કરો બસમાં કરો ટ્રેનમાં કરો આજુબાજુમાં કોઈ સારો માણસ મળે તમારો રસ્તો કપાઈ જાય તો ખબર નથી પણ કોઈ માણસ તમને બે ચાર વસ્તુમાં ગૂંચવી નાખે તો કેમ થાય કે હવે ઉદાર જલ્દી આવે તો હા ભાઈ વાય યોર માઇન્ડ ઇઝ નોટ એક્સેપ્ટિંગ બેઝિકલી આપણે બધા સારા જ છીએ પણ આપણને સારી દિશામાં લઈ જવા માટે આ ક્રાંતિની જરૂર છે સો ઇન ધ લાઈવ મ્યુઝિક વિથ ધ બોડી મૂવમેન્ટ વેન ધ લિસનિંગ એન્ડ પાર્ટિસિપેટિંગ મેની પાર્ટ્સ ઓફ બ્રેઇન ફંક્શન ઇન કોઓર્ડિનેટ પેટર્ન હેલ્પ્સ એન્જોય ધ મ્યુઝિક So what is the conclusion? You express according to the behavior. So, koi pan umar ni mate music healing therapy che. Darek therapy mein mase ka to moti upar na ke eta a dawa no apay, a dawa no dose cho apay. Music ma e dose ni koi limit nahi. It is an endless journey. It is an endless journey. આની પહેલા એ કહ્યું કે એક મારે ત્યાં બહુ ઘણા વર્ષો પહેલા પ્રેક્ટિસ કરતો હતો એક હોસ્પિટલમાં ત્યારે એક હાથેથી કેસ લગાડતો ત્યારે એક 98 વર્ષના દર્દીને મેં જોયું એ દર્દીનો મેં આમ એટલે ઉંમર વર્ષ 98 માં છું તો મને એમ કે અમારા બેને કંઈક ભૂલ કરી હશે એટલે લાગતા હતા મોટા પરંતુ 98 તો ન જોયે આટલા સ્વસ્થ રીતે અંદર આવજા કરે તો જયારે બે કોઈ મોટી ઉંમરના માણસ હોય તો મેં કીધું આ દર્દી કોણ છે તો કે હું છું મેં કીધું તમે ડાબી બાજુ બેસો બીજા ભાઈને સામે બેસે બધી તપાસ ને બધું પૂરું થયું બહુ સામાન્ય તકલીફ હતી એમને સીઝનલ હતું પણ મને એક
ઉત્કંઠા પહેલેથી જ હતી કે તમારી ઉંમર કેટલી, 1998 ની વાત કરો, કે 98 વર્ષ, બહુ કોન્ફિડન્ટ. મારો જન્મ 1900 માં થયો છે સાહેબ, મેં બધું જ જોયેલું, પરંતુ 98 વર્ષ તમને કાંઈ તકલીફ નથી. કે તકલીફ શું હોય એની, કે 60 માણસનું કુટુંબ છે, હું કોઈ દિવસ લીડરશિપ લેતો જ નથી, 60 પછી કે મેં છોડી દીધું, બધા બાકીના ફેમિલી મેમ્બર ઉપર આ જવાબદારી નાખી, હું ડ્રાઈવર સીટમાંથી બેક સીટમાં આવી ગયો અને મને ખૂબ મજા આવે છે. જે અમારી ચોથી પેઢીની બહુ જમાડવાનું આપે છે, જમીએ છીએ, શાંતિથી રેડિયો સાંભળીએ છીએ, બાપ દીકરો, મેં કીધું એ કે ચેસ રમીએ છીએ, ત્યાં હું જઈને કહું, મેં કીધું બાપ દીકરો એટલે શું, તમે 98 વર્ષના છો તો તમારો દીકરો, મેં કીધું હશે તો એ મોટો જ હશે, કે ના ના સામે બેઠા એ, કીધું શું તમારો દીકરો છે, કે ના મારા બાપુજી છે 114 વર્ષના. તમે કરો છો શું, તો કે સવારના કુરાનની આયાતો સાંભળીએ છીએ, ગાઈએ, મસ્તીમાં જીવીએ છીએ, મૃત્યુનો ડર ક્યારેય નતો, તાજે નથી સાહેબ, પણ જીવન જીવવા માટે મસ્તી જરૂરી છે, અંદરની મસ્તી જરૂરી છે. અમને મ્યુઝિક થી અમારા દિવસની શરૂઆત થાય, રાતના 8-9 વાગે ઉડી જઈએ છીએ, પ્રણાલી કાથી જીવતા હતા એ જોઈને અદભુત પ્રણાલી કાથની તારીખમાં. સૌથી સિમ્પલ ભોજન બનાવવું, ભોજનના ટાઈમ નક્કી, સુવાના ટાઈમ નક્કી, દરેકના ઘર સ્વચ્છ, દરેકના રૂમ, ચાર માળનું મકાનમાં તમને એક પણ જગ્યાએ એવું જોવા ન પડે કે અહીંયા કાગળ પડ્યા છે ને, અહીંયા ટેબલ વેરવિખેર પડ્યું છે ને. તો મેં કીધું આટલું બધું સુવ્યવસ્થિત ઘર રાખવાનું, એટલે અમને એવું શીખવવામાં આવ્યું છે કે ઘર જો સુવ્યવસ્થિત હોય તો શરીર સુવ્યવસ્થિત અને મન સુવ્યવસ્થિત બને. It's effect of the music which can, you know, કે તમારી લાઈફ ની જે લોંગિટ્યુડિનલ છે ને, લોન્જિવિટી ઓફ ધ લાઈફ, એની સાથે ક્વોલિટી ઓફ લાઈફ એ તમને મળે. તમારે મ્યુઝિક ની ક્યારે જરૂર છે, જ્યારે મજા ન આવે ત્યારે, ખૂબ ગુસ્સે થઈ જાવ ત્યારે, ઇન્ટરેસ્ટ ન પડે. હમણાં એક, હમણાં હું આવતો હતો 15-20 મિનિટ પહેલા છે, અહીંયા આવતા પહેલા કે એક ઘર બનાવવું છે એનું ટેન્શન છે, પછી એક મોટી કાર લેવી છે એનું ટેન્શન. તો મેં કીધું આ બધું તો ભલે તમે પછી નિરાંતે મને કીધું, મારા અત્યારે બહાર જવું છે, મેં કીધું લેક્ચરમાં, તો મેં કીધું અલ્ટિમેટલી મેં કીધું શું સાહેબ આમાંથી બહાર કાઢો, મેં કીધું ગામડામાં રહેવા વ્યા જાઓ, કા પૈસા મને આપી દો, મેં કીધું બહાર કાઢી દો, શાંતિ વિખેરાઈ ગઈ. કારણ કે ઇટ ઇઝ એન્ડલેસ થિંકિંગ, 5 રૂપિયા ત્યાંથી અટકવાનું જ નથી. એટલે ઘણી વખત અમારા સાહેબ અમને કહેતા હતા ઘણા વર્ષ પહેલા કે એક લિમિટ બાંધજો તમારી પ્રેક્ટિસ ની, તમે સમાજની માટે કંઈક કરી શકો એવો ટાઈમ રાખજો ડોક્ટર તરીકે. ત્યારે નહોતું સમજાણું, હવે સમજાણું કે આમાં જે આનંદ મળે છે એ પ્રેક્ટિસમાં નહોતો મળતો એટલો બધો આનંદ. ઇટ્સ ધ બ્યુટી. સો ડિસ્ટર્બસલી ભૂખ ન લાગે, સેન્ટિમેન્ટલ થઈ જાવ, અવે ફ્રોમ ધ વર્લ્ડ, ડિપ્રેશન, ફિયરલેસ, સુસાઇડ ના બહુ વિચાર આવે. 10મા ધોરણ અને 12મા ધોરણના છોકરા, મેડિકલના છોકરા, ડિગ્રી નહીં પડે તો મને એમ થાય છે કે ડિગ્રી આખા જગતને હિલોડે ચડાઈ ગયું છે. આ ડિગ્રી, ડિગ્રી લીધા પછી એ પ્રોબ્લેમ, કાં તો હવે નોકરી નથી મળતી, મળે છે તો મારા લેવલ નથી. મારી પાસે કોઈ ઇન્ટરવ્યુ દેવાનું, મેં કીધું ભાઈ તું ઓવર ક્વોલિફાઈડ છું આ જગ્યા માટે, ઓવર ક્વોલિફાઈડ. તો કે સાહેબ ભલે ઓવર ક્વોલિફાઈડ હો પણ મને રાખો. તમે થાકી ગયો માણસ, જગતની આપણે વ્યવસ્થા જેવી ઊભી કરી,
એક પણ ઊંચી ડિગ્રી ધરાવનારને એક શોખ એવો નથી કે જે પોતે રોજ માણી શકે. એક શોખ, મને સારું પેઇન્ટિંગ આવતું, ચાલ હું આજે પીછી લઈને બે ચાર આજ મારી લઉં જબરદસ્ત મારા પેઇન્ટિંગ ના કેનવાસ ઉપર. આજ મને મ્યુઝિક આવતું લાવું, જરા રિયાઝ કરી લઉં. કારણ કે ભણવામાં જ આપણે બધા છોકરાઓ નાખી દીધા, આપણે ડિગ્રી લેવામાં જ નાખી દીધા, સમાજની અંદર મોટું નામ કમાવામાં જ આપણે બધા રચ્યા પછી રહી ગયા. પણ અંદરની જિંદગી ક્યાં ગઈ? જીવવાનું ક્યાં ગયું? પૈસા પછી આજે હું ધારું તો ગમે તેટલી મ્યુઝિક ના કેસેટો ખરીદી શકું એવું છું, પણ એનાથી શું? ત્યાં સુધી મને સાંભળવાનો ટાઈમ ન હોય ત્યાં સુધી. We are missing so many things in the life કે આપણે આપણી માટે ટાઈમ નથી. That is the first. આપણે ગમતી પ્રવૃત્તિ નથી કરી શકતા એ સેકન્ડ. ત્રીજું, આપણે આપણા ડિગ્રી અને સ્ટેટસ પ્રમાણે જીવવાનું નક્કી કરી લીધેલું છે. એમાંથી એને સ્ટેપ બનાવી દીધા કે ડોક્ટરે આ ન કરાય, વકીલોએ આ ન કરાય, એન્જિનિયરોએ આ ન કરાય, તો તમને મજા ક્યાંથી? અને હું એનો સાક્ષી છું કે અબજો રૂપિયા પડ્યા હોય ને આઈસીયુમાં છેલ્લા શ્વાસ લેતા હોય ત્યારે ખૂબ વિનંતી કરે કે સાહેબ મારી પાસે પૈસા ઘણા છે, અમેરિકાથી ઇન્જેક્શન ભગાવે તો ભગાવો, પણ મને બચાવો. આ ગરગરતાને જોયેલા છે માણસો. છેલ્લા જો 10 મિનિટમાં આપણને જીવનનો ઉત્તરાર્ધ અને પૂર્વાર્ધ બંને યાદ આવતા હોય, નથિંગ ગોઈંગ ટુ હેપન. જેને જન્મ આપ્યો છે એને મૃત્યુ નથી જ છે. તમારે આ બે ની વચ્ચે કેમ માણું? સી, એક આપણી પાસે જન્મ તારીખ નથી ને મૃત્યુની તારીખ નથી, બે ની વચ્ચે આપણી પાસે છે એને તો વાપરો સરખી રીતે, એને તો વાપરો સરખી રીતે. પણ એને તો મારે તમને બતાવવામાં વાપરવી છે, મારે માણવામાં નથી વાપરવી. When I started to living myself, સ્વામી દયાનંદજીએ એક સરસ સાયન્સ લેક્ચર સિરીઝ રાખેલી 1989માં. હું નવો નવો ડોક્ટર તેને આવેલો, એનું ટાઇટલ હતું હુ એમ આઈ. અને આઈ વોઝ વેરી ક્લિયર કે એ માણસે સૌથી મને ક્લેરિટી આપી કે હું કોણ છું. એને 7 દિવસ પ્રવચન આપ્યા, એમાં ક્લેરિટી થઈ ગઈ કે હું કાંઈ નથી, હું કાંઈ નથી આ દુનિયાની, હું મારું કર્મ કરવા માટે જ અહીંયા આવ્યો છું, બાકી કાંઈ નથી. જો જીવવાનો આનંદ જોય ઓફ ગિવિંગમાં હોય ને તો તમારા જીવનમાં મોટામાં મોટું પરિવર્તન. So, કેટલાક રાગોની યાદી મેં આપી છે. I am not a master, પણ મારી પાસે જે લિટરેચર હતું, જે મારા મ્યુઝિશિયન મિત્રો હતા જેને મ્યુઝિકનું જ્ઞાન હતું, તો શુદ્ધ નીલાંબરી રાગ છે, તમને અનિદ્રામાં કામ કરે, એંકરમાં મલ્હાર અને જે જયવંતી કામ કરે, રેસ્પિરેટરીમાં ભૈરવી જે દરેક જલસાની અંતેમાં ગવાતો હોય સામાન્ય રીતે, બોડી પેઇન હોય તો રાગ વર્ધન વર્ધિની, ગેસ્ટ્રિકમાં પંચમ, રાજસ્થાન એની જે પહાડી શૈલીમાં જે ગવાતો હોય અને એની અંદર જે દેશ ભારતની અંદર જે દર્દીની અંદર જે પરિવર્તન આવી એ મેં જોયું છે. સો કાફી પુરિયા ધનેશ્રી મિશ્રમાંડ બાગેશ્વરી, આ જે બધા રાગો છે એના સમય પણ નક્કી છે. દરબારી ભૂપાલી તોડી અહીર ભૈરવ, જો સવારના તમે આ રાગ સાંભળશો ને તમારું બ્લડ પ્રેશર ખરેખર ડાઉન થશે. જે બહુ હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય છે, હું તમને થોડાક રાગો જે કાફી છે, ઇટ્સ એ હ્યુમિડ ફૂલ સુધી કે ડીપ મૂડ, મૂડ ને ચેન્જ કરે. હું એના ગીતો ક્યાં છે એ પણ કહે છે કે તમારી યાદીમાં રહે. તમે બધા આ ગીતો સાંભળ્યા જ હશે કે બીજી રીતે. Kuriya Ganeshri, I would speak the deep heavy cloud is table speaker. Mr.
Ashramant, blazing, refreshing light and switch touch. And Bageshwar arrives feeling darkness, thereby easing the tension. It is a late night run. Malcolm Satovic Chandra goes for the heart elements. Vilam come with relaxation and easing tension. Hansadvani Talavati Durga blessing effect on the nerves. Painful situation, neurological situation of bouncers. Bihar Bahar insomnia, miserable sonorously. ઘણા રાગો એકબીજાની સાથે જોડાયેલા છે અમુક રોગોમાં. સો હાઉ ઇટ એક્ટ્સ, તમારા બધાનો હવે પ્રશ્ન એવો છે. સો આઈ એમ રીચિંગ ટુ ધ ઓલમોસ્ટ 60%. 15-20 મિનિટ થશે ચાલશે ને? સો ઇટ ઇઝ અ સાઉન્ડ એન્ડ નાદ જનરેટિંગ પર્ટિક્યુલરલી વાઇબ્રેશન વિચ મૂવ્સ થ્રુ ધ મીડિયમ ઓફ ઇથર પ્રેઝન્ટ ઇન ધ એટમોસ્ફિયર ધે બ્રિંગ ટુ માય બોડી. મેં આપને કહ્યું કે ઓલ ઇન્ડિયા રેડિયો સ્ટેશન માંથી જે શબ્દો નીકળે છે એ તમારે સુધી કેવી રીતે પહોંચ્યા? ઇટ્સ અ વિડિયો. સો મ્યુઝિક ઇઝ અ પાવર ઓફ યુનિવર્સલ એનર્જી ઇન ધ ફોર્મ ઓફ રાગા. સો હાઉ ઇટ સાઉન્ડ વાઇબ્રેટ કમ્સ ટુ અસ, ધ મસલ્સ, નર્વ્સ એન્ડ ચક્રાસ ઓફ ધ અફેક્ટેડ પાર્ટ કોન્ટ્રેક્ટેડ, સંકોચાય. વેન વન ઇમ્પલ્સ ઇઝ ગિવિંગ એન્ડ રિલેક્સ ડ્યુરિંગ ધ ઇન્ટરવલ બિટવીન ધ ટુ ઇમ્પલ્સ, ઇટ્સ સપ્લાય ટાઈમ. વન ઇઝ લાઈક ધીસ, release, this, release. In between there will be transmission. એ ખૂબ જ ઝડપથી થતું હોય, જેમ પ્રકાશની ગતિ કેવી હોય, એમ આપણને ઓડિબલ જે વસ્તુ સંભળાય કેવી હોય. આ મેં ખાસ હમણાં યુએસથી મંગાવ્યો, અમારા એક મિત્ર જે છે એમણે મોકલ્યું હતું. યુએસએમાં મ્યુઝિક થેરાપી પર પ્રયોગો થાય છે અને આ સ્લાઇડ જે છે ધ બ્રેઇન ઇટ એટ રેસ્ટ એન્ડ ધ બ્રેઇન્સ રિએક્શન ઓવર ધ મ્યુઝિક. You can see this area. You can see this area. આ એરિયા તમે જોવો છો અને આ એક્સપાન્શન જોવો છો. જેમ એક્સપાન્શન ઓફ ધ બ્રેઇન થાય તેમ ધ કેમિકલ્સ આર ઇન્ટરેક્ટિંગ વેરી પોઝિટિવ. This is the effect of the music therapy. You can see અહીંયા કાંઈ નથી, અહીંયા જોયું તો આખું નાનું બ્રેઇન છે એ બેલેન્સિંગનું કામ કરે છે. This nerve has created this and now it is confirmed કે તમારા બ્રેઇનની અંદર કોઈ પણ મ્યુઝિકનું નોટેશન સાંભળો છો, નાદ સાંભળો છો, સાઉન્ડ સાંભળો છો, વાઇબ્રેશન સાંભળો છો, એ બ્રેઇનના કેમિકલ્સને ચેન્જ કરે છે. આ સ્લાઇડ સાંજના જ આવી અને મેં તાત્કાલિક મૂક્યામાં એમનો ખાસ એવો મેસેજ હતો કે તમે આ મૂકજો સાહેબ, કે આ સાયન્ટિફિકલી યુએસમાં આના મોટી યુનિવર્સિટી છે, હવે નામ મ્યુઝિક યુનિવર્સિટીમાં એક્સપેરિમેન્ટ થાય છે. સો ધ રાગ ભૈરવના પેશુક્ત જાગો મોહન પ્યારે, થોડા સા મ્યુઝિક બજાયેંગે. યમન બહુ પ્રચલિત રાગ છે. ઘણા બધા લોકોએ
આની ઉપર સંશોધન કર્યું છે અને લગભગ અમલ પાલેકરના ઘણા બધા ગીતો જે છે એની અંદર એ લોકો એનો પ્રયોગ, પણ જો કે ઘણા બધા બીજા પણ મ્યુઝિક એવા છે કે જેની ઉપર કર્યું છે. એક તમને આ સારી ઝલક મોનિક રાગ છે. મને બહુ ગમે કારણ કે હું
સવારના 4:30-5 ઉઠું ત્યારે આ સાંભળું હોય. પછી નિલેશ
તું ઊઠ, તમે માંથી તું આવી એના ટોન થોડો ગલતો જાય. પછી નિલેશ માંથી નિલ્યો થઈ ગયો હોય, નિલ્યા ઉઠમે. હવે બાજુના ચાર નિલેશ ઉઠે પણ આ ભાઈ નું ઉઠે. હવે આવા વાતાવરણમાં શરૂઆતની આપણા દિવસની થાય આપણને ક્યાં મજા, વેર વી આર એન્જોય. આટલું સરસ ભારતીય સંગીતનું શાસ્ત્ર છે ને આજ તો આવું વિજ્ઞાનનું માધ્યમ છે, એનો ઉપયોગ કરો. તમારા મોબાઈલની અંદર આ ખાલી મ્યુઝિક ડાઉન કરી અને સેજ એક નાનકડા સ્પીકર સાથે લગાડી દો, આખા ઘરના વાતાવરણમાં ચેન્જ. અને તમારે ટેન્શન હોય તો પણ મને એમ લાગે છે કે તમને સારા વિચારો આવશે. તમારે કઈ પ્રોબ્લેમ સોલ્વ કરવાનો હોય તો પણ તમે શાંતિથી એનું સોલ્યુશન લાવી શકશો. સો લિજન્ડ ઓફ ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક. See, the miracle of sun salutations are for next lecture share. Surya Namaskar na Chamatkar. But maare ek pech vastu tamne kehi chhe. Music therapy chhe. Ena live experiment pan aya ame kari. Rajkot na ghana badha musician vadilo chhe. Jene music nu kharekhar gnan chhe. Ani pehla pan ek seminar karelo ame aya. Music upar. ચાર પાંચ દિવસ ગુજરાત ગવર્મેન્ટના સહયોગથી ત્યારે ઘણા બધા મ્યુઝિકના જાણકાર મિત્રો પણ આવેલા. પણ મને એવું લાગે છે કે આ એક થેરાપી છે. ડાન્સ ઇઝ અ થેરાપી, નૃત્ય ઇઝ અ થેરાપી, લાઈક મ્યુઝિક ઇઝ અ થેરાપી. આ એક સિમ્પલ, સરળ અને સારી રીતે જીવવા માટેનો સરળ માધ્યમ વાળો રસ્તો છે. તમારા બધાને સંગીતનું જ્ઞાન હોવું જરૂરી નથી, પણ તમે પેસિવ મોડમાં રહીને પણ સંગીતને માણી શકો છો. તમારા જીવનની ફરિયાદો ક્યારેય બંધ થવાની નથી ને દૂર થવાની નથી, સમજી લેજો. ક્યારેય માણસ જન્મ્યો ત્યારે એનું વજન 2-3 કિલોનું હતું અને મૃત્યુ પામે ત્યારે એની રાખનું વજન પણ 2-3 કિલો થાય છે. એમાં કઈ નવું નથી. આપણે બધા કહીએ છીએ કે આપણે શું મેળવીને જવાના છીએ. આપણી બેંકની સંપત્તિઓ, આપણી ઘરની સંપત્તિઓ, આપણી કુટુંબની સંપત્તિઓ, આપણી ભેગી નથી. આપણે બધા જ બોલીએ છીએ, તેમ છતાંય એનાથી છૂટી શકતા નથી. હકીકત છે, અટેચમેન્ટ રાખવું જરૂરી છે. પણ જેને ડિટેચમેન્ટ ખબર પડે કે ક્યાં મારે ડિટેચ થવું, એની સાથે અટેચ થાવ. સિમ્પલ પ્રિન્સિપલ છે. આ જગતની અંદર તમે જીવન માણવા માટે આવ્યા છો. બીજા કેમ જીવે છે એની મને ખબર નથી. હું કેમ જીવું છું એની મને ખબર પડે ને તો આપણું જીવન સફળ. વી ડોન્ટ વોન્ટ એનીથિંગ ફ્રોમ ધીસ વર્લ્ડ. વી વોન્ટેડ ટુ એન્જોય ધ ક્રિએટ ઇનર હેપીનેસ. આપણી અંદર એક હેપીનેસ ક્રિએટ કરવી છે, મ્યુઝિકને માધ્યમ બનાવવું છે. મરું એ દિવસે પણ મને એવું થવું જોઈએ કે તું બહુ સરસ રીતે જીવ્યો છો, મને જીવનમાં કોઈ ફરિયાદ નથી. તમે મૃત્યુ પામો છો પછી તમારી ગાડી યાદ નથી રહેતી. ડેડ બોડી શબ્દ વાપરવામાં આવે છે. અરવિંદભાઈ મર્યા એવું પછી બંધ થઈ ગયું કે ડેડ બોડી પડ્યું હતું. કાલ સુધી અરવિંદભાઈ હતા, આજે ડેડ બોડી છે. એને નામકરણ બદલાઈ ગયું. This is not last longer. Your thoughts is driven that long. તમારું જીવન બીજાની માટે પ્રેરણાદાયક બને, એના કરતાં તમારી માટે પ્રેરણાદાયક બને ને એ અગત્યનું છે. We wanted to enjoy. કોઈ પણ માધ્યમ દ્વારા તમને જેમ જ્યાં મજા આવતી હોય એ માધ્યમ દ્વારા તમે એન્જોય કરો. સવારનું મ્યુઝિક 5:57 વાગે જે રાજકોટના રેડિયો સ્ટેશનમાં જે વાગે છે તે સાંભળવાથી દિવસની શરૂઆત બહુ જ સુંદર થાય છે. કે બેઝિકલી સર્બન મ્યુઝિક ઉપરથી લેવામાં આવે છે. ઇટ વોઝ અ સર્બન મ્યુઝિક. મન તો ઇન્ડિયા એઝ અ ડપ્ટે સારું મ્યુઝિકને બાઉન્ડ્રી નથી. મેં કહ્યું આનંદથી છે. શું કામ આપણે આટલા બધા હેરાન થઈ મને કહીએ. અહીંથી બહાર નીકળશું એટલે દુનિયાની ચિંતાઓમાં દુનિયાથી ઘેરાઈ જશું,
માણસોથી ઘેરાઈ જશું, ટીકાઓ નિંદાઓ અને સ્વાર્થ વૃત્તિથી ઘેરાઈ જશું, અને તેમ છતાંય આપણે જીવવાનું છે તો નક્કી જ છે, એ નક્કી જ છે કે જીવવાનું છે. તમે ઈચ્છો ત્યારે મૃત્યુ નથી પામવાના, એ નક્કી છે. પછી શા માટે સરસ રીતે ના જીવવું? શા માટે આપણે સરસ રીતે ના જીવવી? સી, મારી આ સંસ્થાનો ઉદ્દેશ લાઈફ એટલે શું? We wanted to elevate the value of life in your life. We are here to elevate the value in your life. The life no mission so che. Ame yog sa mate sikhavie chhe. Tamara jivan ma kai parivartan. To badhai dardi bani jasu to doctor ocha padse. Par badhai ne potano self medication dawao thi nahi પણ આવી રીતે કરીશું તો તમે બધા સ્વસ્થ રહેશો. તમારી માટે આ સારો અવસર છે. સાંભળી લેજો, એક સરસ પરિવર્તન 21મી સદીમાં આવી રહ્યું છે. મસલ, મની અને હવે તરફ જઈ રહ્યું છે એ માઇન્ડ ફિનોમિના. મનને પ્રફુલ્લિત રાખો, મનને કાબુમાં રાખો, મનથી જીવવાનો પ્રયત્ન. દુનિયાની ચિંતાઓ કોઈ દિવસ અંત નથી આવતો કે તમારો અંત લાવી દેશે, યાદ રાખજો. દુનિયાની ચિંતાઓ તમારો અંત લાવી દેશે, બાકી ચિંતાઓ તમારા ગયા પછી એટલી જ રહેવાની છે. આજથી 50 વર્ષ પહેલા એટલી જ. એના માધ્યમો બદલાના નથી, ઇતિહાસનો ક્રમ છે. લેટ અસ સ્ટાર્ટ ટુ ગો બેક ટુ અવર એન્શિયન્ટ વર્લ્ડ. દરેક ઘરની અંદર કસરતનો મહિમા હોય, દરેક ઘરની અંદર સારું ભોજન બનાવવાનો મહિમા હોય. હજી એ માને યાદ કરી કે તું બનાવને સાક યાદ, કારણ કે વાઇફ આજ નથી ને તો તું બનાવ એની હાજરીમાં તો ન કહેવાય, પણ તું બનાવ મજા આવે છે. એ સ્વાદ સુકાવે ન હતો એમાં પ્રેમ પડેલો છે. એ મ્યુઝિક શીખવવાનો સ્વાદ સુકાવે ન હતો એની અંદર એક પ્રેમ ભર્યું વાતાવરણ. એ પ્રાર્થના બધાએ બેસીને સુકાવીને કરવાની છે, કારણ કે એ બધાની માટે એક જ કલ્પના હતી, કારણ કે અમારે બધાને સાથે જોડાઈને આનંદ માણવો છે. એક રૂફની નીચે ચાર માણસ રહે, ચારે ચારના મન અલગ હોય, શું મજા આવે. નાના સાહેબ જેને 12મા ધોરણની પરીક્ષા છે, હશે બરોબર છે સાહેબ, તમને તો ખબર છે કે બાર કેટલો ભ્રષ્ટાચાર, રોકી શકીએ કે ના? અહીંથી બેઠા બેઠા ભારતના રાજકારણીઓની ચર્ચા કરવી, આપણે આપણે શું? સી, જે વાતાવરણ છે એની અંદર તમે એડજસ્ટ થાઓ, તમે ફ્લેક્સિબલ બનો જીવન, અને એમાંથી આનંદ શોધો. એક માણસ પાસે ફાટેલો શર્ટ હતો, એટલે કોકે એને કહ્યું કે તારી પાસે ફાટેલો શર્ટ છે તો તને કઈ તકલીફ નથી પડતી? તો કે ના, મને તકલીફ નથી પડતી. કામ? કારણ કે મારી ડિઝાઇન છે કે મેં ગણી લીધી. બીજે દિવસે ત્યાં એને સરસ નાનકડું ગુલાબનું ચિત્ર દોરી અને રફુ કરી લીધું, કે તે નવું ડિઝાઇનનો શર્ટ પહેર્યો છે કે મેં બનાવ્યો. જીવનને માણતા શીખો, દરેક જગ્યાએ રસ્તા શોધી લઈએ, એટલે ક્યાંય ફરિયાદ નહીં. બાકી કોણ શું કરે છે એના કરતા હું શું કરું છું એટલું જોવું છે. અમારો ઉદ્દેશ એ છે આ બધી પ્રકારની એક્ટિવિટી કરવાની પાછળ કે આપ સૌના શારીરિક રીતે, માનસિક રીતે, ભાવનાત્મક રીતે, સામાજિક રીતે અને આધ્યાત્મિક રીતે આપના સ્વાસ્થ્યમાં ખૂબ વધારો થાય, તમે અને તમારું કુટુંબ ખૂબ સરસ રીતે જીવો, એવી જ કલ્પના છે. એ જ સાથે મારા શબ્દોને વિરામ આપું છું. માફ કરજો થોડીક વાર વધારે થઈ, પણ મારે જે તમારી સાથે લાગણીથી વાત કરવી હતી એટલા માટે મેં થોડો વધારે સમય લીધો. ખૂબ ખૂબ આભાર, અને ફરીથી ગજેન્દ્ર બક્ષી સાહેબનો અંતઃકરણ પૂર્વક હું અને મારી સંસ્થા વતી આભાર માનીએ છીએ. અને અહીંયા જેટલા બેઠેલા દરેક ઓડિયન્સના મિત્રોને, મોટી ઉંમરના અમારા ઘણા મિત્રો અમારા મિત્રો જ છે, એ હૃદયથી નાના છે, મનથી પણ નાના છે અને યુવાન છે, એટલે આ બધાને છે
સાથે ભર્યું આમંત્રણ આપું છું કે અહીંની દરેક પ્રવૃત્તિમાં આપ સૌ રહેશો. તમને ખૂબ ખૂબ ગમશે. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.